back to my channel. So in the last session we had discussed the different types of fits that are that can be obtained with the help between a hole and a shaft by different sizes of them. Barabar? Okay, maximum size and minimum size jo hai basically. Barabar? So anyway, theek hai, so hole ni minimum size ne maximum size na shaft ni maximum and minimum size hai, but ne jo combination tha hai. Using different combinations of them, how can we what are the different types of fits that we can obtain? Barabar? And so starting ma apde second chapter to apde start kiryu tu, we had done till the interference fit and the allowances. Barabar? So in case samay mathi koi video, if so in case some people of you have missed the last video, so as usual I'll put a tab on the left hand side of the screen during the last 20 seconds of this video and you can check it out from there. Barabar? तो दैट्स ऑल टुडेस वीडियो. तो आपने लास्ट सेशन में जोयू के वी कैन ऑब्टेन बेसिकली थ्री डिफरेंट टाइप्स ऑफ फिट्स, विच इज क्लियरेंस फिट, इंटरफेरेंस फिट एंड ट्रांजिशन फिट. बराबर? तो क्लियरेंस फिट में कही दें, वेन द मैक्स मिनिमम साइज ऑफ द होल और द मैक्सिमम साइज ऑफ होल, सॉरी द मिनिमम साइज ऑफ होल इज ग्रेटर देन द मैक्सिमम साइज ऑफ शाफ्ट, देन इट इज कॉल्ड अ क्लियरेंस फिट. અને એના કારણે શું થાય કે જે હોલ એન્ડ શાફ્ટ વચ્ચે થોડી ઘણી તમે જ્યારે એસેમ્બલ કરો બંનેને, ધેન યુ હેવ અ સ્લાઇટ સ્પેસ બિટવીન ધેમ. બરાબર? યુ કેન બી પ્રોપરલી ફિટ, ઇટ સ્ટેઝ લૂઝ. નેક્સ્ટ ઇઝ અ ટ્રાન્ઝિશન ફિટ, ઇન વિચ ધ મેક્સિમમ મિનિમમ સાઇઝ ઓફ બોથ ધીઝ, બોથ ધી હોલ એન્ડ ધ શાફ્ટ આર ઓલમોસ્ટ ઇક્વલ ટુ ઇચ અધર, એન્ડ દેટ્સ વાય યુ ગેટ અ પરફેક્ટ ફિટ યુઝિંગ ધ ટ્રાન્ઝિશન ફિટ. બરાબર? એન્ડ ધ લાસ્ટ વન વોઝ ધ ઇન્ટરફેરન્સ ફિટ, ઇન વિચ ધ મેક્સિમમ સાઇઝ, મિનિમમ સાઇઝ ઓફ ધ શાફ્ટ was greater than the maximum size of the hole, in which you have to apply a very large force in order to assemble both of them. Barabar? Em ke hole ni size se shaft karta hole ni size se shaft karta ghani badi nani hoy, so you cannot get a assembly proper. Barabar? Em ke shaft se moto re hole karta, એટલે it won't cannot fit properly, it cannot enter the hole properly. Barabar? Now we need to see how are these three different types of fits are obtained. Barabar? So basically for obtaining different types of fits we have two systems used for them. One is the hole based system and the second is the shaft based system. Barabar? So tame joi shako ke ahiya agar hole based system shaft based system banne apeli chhe, this is the hole based system. Aa system ma je shaft ni size chhe tamare milavani hoy by subtracting the allowance from the basic size of the hole. Hole ni basic size mathi when you subtract the allowance, then you get different sizes of shafts. Barabar? This system is called the hole based system. Barabar? Ke jema tamaro hole ni basic size che, it is fixed, and je basic size che fixed che tamari hole ni, in from that you subtract different allowances and based on that you get different sizes of shafts. Barabar? So in this system basically you get the size of the shaft on based on the basic size of the hole. એની ઉપરથી તમને જે સાઇઝની શાફ્ટની સાઇઝ છે એની તમે ડિઝાઇન કઈ રીતે કરવી એ તમને ખ્યાલ આવે. બરાબર? એન્ડ આફ્ટર વી ગેટ ધ સાઇઝ ઓફ ધ શાફ્ટ વી કેન અપ્લાય ડિફરન્ટ ટોલરન્સીસ ટુ ઇટ. બરાબર? આ સિસ્ટમમાં જે લોઅર ડેવિએશન છે, ધ લોઅર ડેવિએશન ઓફ ધ હોલ ઇઝ કન્સિડર ટુ બી ઝીરો, અને ધ હોલ વે સિસ્ટમ ઇઝ બેઝિકલી મોટાભાગના કેસીસમાં હોલ વે સિસ્ટમ ઇઝ મોર પ્રિફર્ડ. બરાબર? બીકોઝ ડ્રિલ્સ છે, રિમર્સ છે, બ્રોચિસ છે, એવા જે સ્ટાન્ડર્ડ છે ટૂલ્સ છે તમારા. બરાબર? કેનો કે જેનો યુઝ છે એ હોલ કહેવાય ને જનરેટ કરવા માટે અથવા તો હોલને વાઇડન કરવા માટે, એની માટે યુઝ થાય, એની માટે તમારે આ બધા જે સ્ટાન્ડર્ડ ટૂલ્સ છે ડિઝાઇન કરવા માટે તમારે હોલ બેઝ સિસ્ટમનો યુઝ કરવો પડતો હોય એટલા માટે. બરાબર? તો નેક્સ્ટ જે શાફ્ટ બેઝ સિસ્ટમ, તો ઇટ ઇઝ ધ એક્ઝેક્ટ ઓપોઝિટ ઓફ ધ હોલ બેઝ સિસ્ટમ. હોલ બેઝ સિસ્ટમ આપણે શું કરતા કે વી ફિક્સ અ પર્ટિક્યુલર બેઝિક સાઇઝ ઓફ ધ હોલ, એન્ડ ફ્રોમ ધેટ બેઝિક સાઇઝ ઓફ ધ હોલ વી સબટ્રેક ડિફરન્ટ ટોલરન્સીસ, એન્ડ બેઝ ઓન દેટ વી ગેટ ડિફરન્ટ સાઇઝ ઓફ ધ શાફ્ટ. બરાબર? સો ઇન ધ શાફ્ટ બેઝ સિસ્ટમ વી વિલ ડૂ ધી એક્ઝેક્ટ ઓપોઝિટ, ઇન વિચ વી વિલ ફિક્સ અ બેઝિક સાઇઝ ઓફ અ શાફ્ટ, એન્ડ વી વિલ એડ ડિફરન્ટ અલાઉન્સીસ ઇન ઓર્ડર ટુ ગેટ ધ સાઇઝ ઓફ હોલ. બરાબર? એ રીતે આની ઉપર જે તમને જે હોલની ડિઝાઇન સાઇઝ છે તમને ફાઇનલી મળી શકે. બરાબર? અને પછી આફ્ટર દેટ વી કેન અપ્લાય ટોલરન્સીસ ટુ બોથ ધીસ પાર્ટસ, બોથ ધ શાફ્ટ એન્ડ ધ હોલ એઝ વેલ. આ સિસ્ટમમાં ધ હોલ બેઝ સિસ્ટમમાં તમે શું હતું કે ધ લોઅર ડેવિએશન વોઝ ઝીરો, લોઅર ડેવિએશન ઓફ ધ હોલ વોઝ ઝીરો. બરાબર?
in this shaft system, the upper deviation of the shaft will be kept zero. Barabar? And in our situation, the letter symbol it is called H. Barabar? Small h is the letter symbol for this condition. The shaft base system is preferred by industries using semi-finished shafting as raw materials. Example, textile industries. Barabar? Textile industries છે કે જેમાં raw materials તરીકે semi finished shafting નો use થાય છે બરોબર એમાં આવી industries માં વધારે shaft base system છે prefer થતી હોય છે અને hold base system છે વધારે commonly શું કામ use થાય છે out of the two because it is more convenient in order as far as making correct holes of fixed sizes is concerned બરોબર અને બંનેનું જો તમારે perfect size જોતી હોય if you want to get a perfect size for the hole and the shaft both of them then the hole base system is more convenient and more efficient compared to the shaft base system. That's why it is more commonly used. Barabar? Next is the surface roughness and its measurement. Barabar? So, surface roughness ni measurement we need to understand what you mean by surface roughness. Barabar? For example, whenever you see any flat surface, barabar? જ્યારે તમે પણ કોઈ પણ પોલિશ સરફેસ કે કોઈ કહેવાય ને કે પ્લેન ફ્લેટ સરફેસ તમે જુઓ તો તમે ઇફ યુ નો તમે વિઝ્યુઅલી તમે જુઓ તો તમને એમ લાગે કે ભાઈ કે આ ધીસ સરફેસ ઇઝ પરફેક્ટલી ફ્લેટ બરોબર દે કેનોટ બી એની યુ નો એરર ઇન ફ્લેટનેસ ઓર ઇન ધ રફનેસ ઓન ઇટ બરોબર પછી તમે જ્યારે વેન યુ પ્લેસ અ હેન્ડ ઓન ઇટ એન્ડ મૂવ યર હેન્ડ ઓવર ધ સરફેસ ધેન ઓલ્સો યુ you can you feel that the surface is perfectly flat and there cannot be any roughness but that's not true barabar roughness che koi pan flat surface ma perfect koi pan surface ma perfect flatness melavi athva to zero roughness melavi it is almost impossible barabar almost impossible che zero roughness melavi koi pan flat surface mate પહેલા તમને ઉપરથી વિઝ્યુઅલી એન્ડ ફિઝિકલી વેન યુ ટચ ઇટ યુ ફીલ દેટ ધ સરફેસ ઇઝ પરફેક્ટલી ફ્લેટ બરોબર વેન યુ ઝૂમ ઇન ટુ ઇટ એન્ડ યુ ઝૂમ ઇન ટુ ઇટ ઇન અ માઇક્રોમીટર યુ નો ઝૂમ માઇક્રોમીટર સોરી વોટ્સ અ વર્ડ આઈ એમ લુકિંગ ફોર તમે જ્યારે બહુ ઝૂમ ઇન કરો અને વેન યુ ગેટ ટુ ધ માઇક્રોન્સ ઓર માઇક્રોમીટર સાઇઝ ઓફ ધ સરફેસ ધેન યુ કેન સી the actual roughness, actual surface roughness of the surface, બરોબર તો એટલા માટે આ જે સરફેસ રફનેસ તમારે જે મેળવવાની છે બરોબર તો હવે જે વિઝ્યુઅલી જે રફનેસ છે બરોબર એને તમે ઇઝીલી માપી શકો પણ જે વિઝ્યુઅલી એને ટચમાં કહેવાય ને કે દેખાતી નથી બરોબર યુ કેનોટ ફીલ ધ ટાઈપ ઓફ રફનેસ દેટ યુ કેનોટ ફીલ બાય વોચિંગ ઇટ વિઝ્યુઅલી ઓર ફીલિંગ ઇટ બરોબર બટ યુ નીડ ટુ ઝૂમ ઇન ટુ ઇટ એન્ડ ગેટ ઇન ટુ ધ માઇક્રોન્સ and then you get the roughness of the surface this type of roughness is very difficult to be measured barabar aa type ni roughness che je ke micros ma tumne sudhi tumne zoom karo pachi tumne batai ene measure karvi agri pade barabar te ene mate alag alag je methods che tumne banavi che aya basic je be main methods che e che central and average method which briefly known as cla method and the root mean square method which is briefly known as the rms method barabar હવે સેન્ટ્રલ એન્ડ એવરેજ મેથડ છે એને એમાં તમારે શું કરવાનું કે જે સરફેસ છે તમારી બરોબર સરફેસ અને મીન લાઈન બરોબર એની વચ્ચે જેટલા જે ઓર્ડિનેટ્સ છે જેટલા જે પોઈન્ટ છે બરોબર બધાની એવરેજ વેલ્યુ છે એની તમે એવરેજ વેલ્યુ તમે કાઢી નાખો જે બંને સાઈડ માપેલી છે એની ઉપરથી તમને તમારી રફનેસ એ મળી જાય હવે ઇન્ડિયન સ્ટાન્ડર્ડ પ્રમાણે તમે જો સીએલએ વેલ્યુ તમારે મેળવવી હોય સરફેસ રફનેસ સરફેસ ફિનિશ તો તમારે મેળવવી હોય સીએલએ મેથડની મદદથી બરોબર તો કે સીએલએ વેલ્યુ ઇઝ ઓર આર એ ઇઝ ઇક્વલ ટુ h1 plus h2 plus h3 plus so on divided by n બરોબર જ્યાં તમારે ભાઈ h1 h2 h3 કઈ થાય કે ઈ ઓર્ડિનેટ્સ છે તો ફિગરમાં તમે જોઈ શકો છો અહીંયા આગળ તો જો અલગ અલગ જે આ જે પોઈન્ટ્સ છે બરાબર આ પોઈન્ટ 1 પોઈન્ટ 2 પોઈન્ટ 3 પોઈન્ટ 4 પોઈન્ટ 5 એ રીતે બરોબર તો h1 h2 h3 h4 આ બેઝિકલી રફનેસ ની મી જે મીન લાઈન છે બરોબર ત્યાંથી રફનેસ નો જે કહેવાય ને કે સૌથી લોએસ્ટ પોઈન્ટ થી સૌથી હાયેસ્ટ પોઈન્ટ સુધીનું જે કહેવાય ને ડિસ્ટન્સ છે એને h1 કહેવાય બરોબર તો આ જે ટોટલ ઈ જે મીન લેન્થ મીન લાઈન ઉપરથી તમને જે છે એ લેન્થ તમને મળી શકે ક્રેસ્ટ અને ટ્રફની બરોબર આ તમારો ક્રેસ્ટ થયો આ તમારો ટ્રફ થયો બરોબર ક્રેસ્ટ એટલે કે જેટલું પીક તમારી ઊંચી જાય છે અને ટ્રફ થશે તમારું કેટલું તમારું જે રફનેસ છે ઈ જે સરફેસ છે એ નીચે જાય છે બરોબર તો આ તમારી લેન્થ થ્રી h1 h2 h3 એને બધાનો ઈ બધાનો
એડિશન ડિવાઇડેડ બાય એન, કે કેટલા જે આ જે ફ્લક્ચ્યુએશન છે તમને બતાવી છે એની પરથી તમને રફનેસની અથવા સફિશિયન્સની વેલ્યુ સીએલએ મેથડમાં તમને મળી શકે. બરાબર, તો એમાં એચ વન એચ ટુ એચ થ્રી તમારા કોઓર્ડિનેટ્સ છે બંને સાઈડ ઉપર જે મેજર થાય છે, અને એન આર ધ નંબર ઓફ કોઓર્ડિનેટ્સ, તમે કેટલા ઓર્ડિનેટ લ્યો છો. બરાબર, ઈ એન થયા. બરાબર, એની બધા અને તો આ તમે સીએલએ વેલ્યુ સીએલએ મેથડ થઈ ગઈ. હવે બીજી જે મેથડ છે રૂટ મીન સ્ક્વેર મેથડ, બરાબર, એમાં તમારે મેળવ્યું હોય તો કઈ રીતે કરવાનું કે જે જેટલી તમને આ જે ઓર્ડિનેટ્સની જે મેઝર કરેલા છે એચ વન એચ ટુ એચ થ્રી, બરાબર, એ જેટલા છે એ બધાનો સ્ક્વેર, પછી એ બધાના સ્ક્વેરનો સરવાળો, બરાબર, પ્લસ એડિશન ઓફ ઓલ ધી સ્ક્વેર્સ, ધ સ્ક્વેર રૂટ ઓફ ધેમ, એન્ડ ધ આન્સર ઓફ દેટ ઇઝ ડિવાઇડેડ બાય ધ નંબર ઓફ ઓર્ડિનેટ્સ. બરાબર, કે જેટલા કોઓર્ડિનેટ્સ મેઝર થયા ઓર્ડિનેટ્સ મેઝર થયા છે એ બધાનો સ્ક્વેર, પછી બધાનો સરવાળો, એનું આખોનું સ્ક્વેર રૂટ, એને ડિવાઇડેડ બાય ધ નંબર ઓફ ઓર્ડિનેટ એટલે કે એન. બરાબર, તો આ તમારી આરએમએસ વેલ્યુ થઈ. સીએલએ વેલ્યુ અને સીએલએ વેલ્યુ આ થઈ, બધા જે ઓર્ડિનેટ્સ છે એ બધાનું એડિશન, સિમ્પલ એડિશન ડિવાઇડેડ બાય એન એટલે એવરેજ થઈ ગયું. અને આમાં તો આરએમએસ વેલ્યુમાં થશે બધાનો સ્ક્વેર કરો, પછી બધાનું એડિશન કરો, દેન ટેક ધ સ્ક્વેર રૂટ ઓફ ઇટ એન્ડ ધેટ ડિવાઇડેડ બાય ધ નંબર ઓફ ઓર્ડિનેટ્સ. બરાબર, તો આ તમારી આરએમએસ વેલ્યુ થઈ ગઈ. તો આ રીતે આ બે બંને વેલ્યુ છે એ મેઇનલી યુઝ થાય છે સરફેસ રફનેસને અથવા સરફેસ ફિનિશને મેઝર કરવા માટે. બરાબર, હવે અલગ અલગ મેન્યુફેક્ચરિંગ પ્રોસેસીસમાં જે છે એ પોતાને પ્રોસેસ, જેટલી પ્રોસેસ તમે ચેન્જ કરો, બરાબર, જેવી પ્રોસેસ એ પ્રમાણે તમને સરફેસ રફનેસની વેલ્યુ તમને મળે. બરાબર, હવે અલગ અલગ જે સરફેસ રફનેસ છે એ અલગ અલગ પ્રોસેસમાંથી તમે કઈ ટાઈપની રફનેસ મળી શકે અને કઈ રીતે તમે દર્શાવી શકો, હાઉ કેન યુ ડિનોટ ઇટ એન્ડ હાઉ કેન યુ શો ઇટ ઓન ધ ડાયાગ્રામ ઇઝ શોન હિયર. તો રફનેસ વેલ્યુ સપોઝ 50 હોય, આરએની વેલ્યુ 50 હોય, તો એનો રફનેસ ગ્રેડ નંબર વિલ બી N12 એન્ડ ધ રફનેસ ગ્રેડ સિમ્બોલ વિલ બી ધીસ. બરાબર, દેન ફોર રફનેસ વેલ્યુઝ 25 ધ રફનેસ ગ્રેડ નંબર વિલ બી N11. બરાબર, ધ રફનેસ ગ્રેડ સિમ્બોલ વિલ બી ધ સેમ ફોર વિલ બી ધી ઇન્વર્ટેડ ટ્રાયંગલ. ફોર રફનેસ વેલ્યુ આર એ of 12.5, the roughness grade number will be N10 and the roughness grade will be symbol will be the same, the inverted triangle. Then for roughness values 6.3, 3.2 and 1.6, the reference grade number will be N9, N8 and N7 respectively, and the roughness grade symbol will be two inverted triangles attached to each other by the vertex. Barabar? Then for roughness values of RA values of 0.8, 0.4 and 0.2, the reference grade number will be N6, N5, N4 and the reference grade symbol will be 3 inverted triangles connected to each other by vertices. Barabar? And finally, the reference value for the reference values of 0.1, 0.05 and 0.025, the reference grade number will be N3, N2 and N1 and the reference grade symbol will be 5 inverted triangles કનેક્ટેડ ટુ ઇચ અધર વાયા વર્ટાઇસિસ. બરાબર, તો આ તમારા રફનેસ વેલ્યુ રફનેસની વેલ્યુઝ થઈ ગઈ, આ રફનેસના ગ્રેડ નંબર થઈ ગયા અને રફનેસના ગ્રેડના સિમ્બોલ થઈ ગયા. બરાબર, અને આ જે તમારું સરફેસ રફનેસનું ઓલું છે, કહેવાય ને કે સિમ્બોલ છે જે તમે ડ્રો કરી શકો. બરાબર, આમાં જો આવી રીતે તમારે ડ્રો કરવા માટે કોઈ પણ જગ્યાએ રફનેસ તમારે દેખાડવી હોય, બરાબર, તો આવી રીતે તમારે આ ફિગર તમારે ડ્રો કરવાનું છે ને આ અલગ અલગ વેલ્યુઝ તમારે લખવાની રહે, જેમાં એ છે શું બતાવે છે રફનેસ વેલ્યુ ઇન માઇક્રોમીટર્સ આરએ અથવા રફનેસ ગ્રેડ. બરાબર, બી દર્શાવે છે મેન્યુફેક્ચરિંગ મેથડ, કઈ મેથડનો યુઝ કર્યો છે, વિચ મેથડ ઇઝ યુઝ ફોર મેન્યુફેક્ચરિંગ ધીસ પ્રોડક્ટ. સી વિલ બી ધ સેમ્પલિંગ લેન્થ. બરાબર, ડી વિલ બી ડાયરેક્શન ઓફ લે, ઈ ઇઝ ધ મશીનિંગ અલાવન્સ એન્ડ એફ ઇઝ ધ અધર એની અધર રફનેસ વેલ્યુ ઇફ રિક્વાયર્ડ. બરાબર, તો ધીસ ઇઝ ધ રફનેસ સિમ્બોલ which needs to be drawn on the part drawing before manufacturing. બરાબર, નેક્સ્ટ ટોપિક ઇઝ ધ મટીરિયલ કન્ડિશન. બરાબર, તો મટીરિયલ કન્ડિશન છે એ બેઝિકલી શું બતાવે કે જે શાફ્ટ અને હોલનું જે કોમ્બિનેશન છે અથવા એસેમ્બલી છે, બરાબર, એમાં બંનેની વચ્ચે જે ગેપ કેટલો છે. બરાબર, એની ઉપરથી તમને ખબર પડે કે ભાઈ મટીરિયલ કન્ડિશન શું હોય. બરાબર, તો મટીરિયલ કન્ડિશન બેઝિકલી બે ટાઈપની હોય, એક મેક્સિમમ મટીરિયલ કન્ડિશન અને એક લીસ્ટ મટીરિયલ કન્ડિશન. તો મેક્સિમમ મટીરિયલ કન્ડિશન એવી છે કે જેમાં એક ફીચર હોય સાઇઝનો. બરાબર, સાઇઝનું એક ફીચર છે એમાં જે સ્ટેટ લિમિટની સાઇઝની લિમિટ છે એમાં મેક્સિમમ અમાઉન્ટ ઓફ મટીરિયલ તમે યુઝ કરી નાખો. બરાબર, મેક્સિમમ મટીરિયલ કન્ડિશન એવી કન્ડિશન છે કે જેમાં
સાઇઝની લિમિટ્સ તમે જે નક્કી કરેલી હોય તેમાં તમે મેક્સિમમ અમાઉન્ટ ઓફ મટીરિયલ છે એમાં આવેલું હોય, બરાબર, એ સાઇઝમાં એને મેક્સિમમ મટીરિયલ કન્ડિશન કહેવાય. એક્ઝામ્પલ, ફોર એક્ઝામ્પલ, તમે જો એક શાફ્ટ છે એનો ડાયમીટર 29.98 છે, બરાબર, અને અપર લિમિટ 0.005 છે, એટલે અને માઇનસ લો લિમિટ -0.015 છે, બરાબર, એટલે 29.98 પ્લસ 0.005 -0.015 આ બંને લિમિટ છે, અપર લિમિટ અને લોઅર લિમિટ, બરાબર. એવી મટીરિયલ કન્ડિશન છે તો એનીમાં મેક્સિમમ મટીરિયલ કન્ડિશન કઈ હશે? જો એને મેન્યુફેક્ચર કરવામાં આવે 29.98 mm ડાયમીટર, બરાબર, એની જ જેવું એક કોઈ પણ પાર્ટ છે જેમાં હોલ છે તમને 30 mm 0.025 ને -0.00 છે ડાયમીટર છે, બરાબર. તો ડાયમીટર છે મેક્સિમમ મટીરિયલ કન્ડિશન, એક ડાયમીટર જે છે, બરાબર, એ આ ત્યારે હશે ક્યારે જો હોલ જે એ 30 mm ડાયમીટર બનાવેલો હોય, તો જો 30 mm ડાયમીટર ડ્રિલ કરેલો હોય હોલ, એ કન્ડિશન ધ્યાનમાં રાખીને, તો મેક્સિમમ મટીરિયલ કન્ડિશન કઈ હશે? 30 + 0.025 - 0.00, બરાબર. સેમ રીતે જો જે શાફ્ટ છે એ 29.98 mm ધ્યાનમાં રાખીને મેન્યુફેક્ચર કરવામાં આવ્યો હોય, ધેન ધ શાફ્ટ શાફ્ટ સાઇઝ એટ મેક્સિમમ મટીરિયલ કન્ડિશન વિલ બી 29.98 પ્લસ 0.005 માઇનસ 0.015, બરાબર. હવે આમાં ક્લિયર, હવે આમાં બેઝિકલી જે ક્લિયરન્સ ફિટ્સ છે એ બધે જે ડાયમેન્શન કરવામાં આવે, બરાબર, ડાયમેન્શન કરવા એટલે માપવામાં આવે ત્યારે ત્યાં બેઝ ધેર ડાયમેન્શન ઓર મેઝર બેઝડ ઓન MMC, બરાબર. અને જો પાર્ટ છે એ MMC બનાવેલો હોય તો ક્લિયરન્સ એ મિનિમમ તમને જોવા મળે. ઇફ ધ શાફ્ટ એન્ડ ધ હોલ આર મેન્યુફેક્ચર્ડ ટેકિંગ MMC ઇન ટુ કન્સિડરેશન, ધેન ધ ક્લિયરન્સ ધેટ ઇઝ ઓબટેન બિટવીન ધ શાફ્ટ એન્ડ ધ હોલ વિલ બી મિનિમમ, બરાબર. ધેટ MMC તમે યુઝ કરો તેની માટે તમને બહુ જે ક્લિયરન્સ છે એ મળવાની શક્યતા બહુ ઓછી, અને તમે ફિટ છે એ ખૂબ જ સારો મળે. આ ટાઈપ ઓફ ડાયમેન્શનિંગ છે એના બીજા એડવાન્ટેજીસ પણ છે. વન ધ વર્કમેન એમ્સ એટ ધ પ્રિન્સિપલ ડાયમેન્શન્સ બટ બાય એરર પ્રોડ્યુસ એન ઓવરસાઇઝ ઓર એન અન્ડરસાઇઝ શાફ્ટ, ધ પ્રાઇસ સ્ટીલ માઈટ સ્ટીલ બી એક્સેપ્ટેબલ પ્રોવાઇડેડ ધ ડાયમેન્શન્સ નોટ એક્સીડ ટુ ટોલરન્સ લિમિટ્સ સ્પેસિફાઇડ ઓન ધ ડ્રોઇંગ્સ, બરાબર. હા, સપોઝ કોઈ પણ જે વર્કમેન છે વિચ હુ ઇઝ સપોઝ ટુ પ્રોડ્યુસ ધ શાફ્ટ એન્ડ ધ હોલ, બરાબર, બાય એની રીઝન જો એ કંઈ ભૂલ કરી નાખે પ્રિન્સિપલ ડાયમેન્શન્સ, અને પ્રિન્સિપલ ડાયમેન્શન ધ્યાનમાં રાખીને બનાવતો હોય પણ કાંઈક ભૂલના કારણે કાંક ઓવરલેપ થઈ જાય, અથવા કે ઓવરસાઇઝ શાફ્ટ બની જાય, કે ઓવરસાઇઝ અન્ડરસાઇઝ શાફ્ટ બની જાય, કે ઓવરસાઇઝ હોલ બની ગયો ઇન કેસ, બરાબર, તો પણ બોથ ધીસ પાર્ટ્સ વિલ બી એક્સેપ્ટેબલ બીકોઝ ધે આર સ્ટીલ ઇન ધે બોથ ઓફ ધેમ વાઇલ બીંગ અન્ડરસાઇઝ ઓર ઓવરસાઇઝ વિલ સ્ટીલ બી ઇન ધ લિમિટ્સ ઓફ ધ ટોલરન્સ લિમિટ્સ ઓફ ટોલરન્સ ફિક્સ ફોર બોથ ઓફ ધેમ, બરાબર. તો ઇન કેસ જો તમે આવી રીતે કાંઈક ભૂલ કરી નાખે વર્કમેન બનાવવામાં, અન્ડરસાઇઝ શાફ્ટ બનાવી નાખે કે ઓવરસાઇઝ હોલ બનાવી નાખે, બરાબર, તો પણ તે જે લિમિટ્સ નક્કી ટોલરન્સની લિમિટ્સ નક્કી કરેલી છે કે શાફ્ટ માટે 29.98 0.005 અને -0.015 આ બંને લિમિટ્સ છે એની, બરાબર. સિમિલરલી ફોર ધ હોલ ધ લિમિટ્સ આર 0.025 ઇન ધ અપર ડિરેક્શન એન્ડ 0.00 ઇન ધ લોઅર ડિરેક્શન, બરાબર. તો ઇનકેસ વર્કમેનથી કંઈક ભૂલ થાય ને આ ઓવરસાઇઝ હોલ બની જાય કે અન્ડરસાઇઝ શાફ્ટ બની જાય, તો સ્ટીલ બોથ ઓફ ધેમ વિલ બી એક્સેપ્ટેબલ બીકોઝ ધે આર ઇન ધ ટોલરન્સ લિમિટ્સ. આ ટોલરન્સ લિમિટ્સની અંદર આવતું હોય એટલા માટે બંને હોલ અને બંને શાફ ભલે ઓવરસાઇઝ અને અન્ડરસાઇઝ થઈ ગયા હોય તો પણ એ એક્સેપ્ટેબલ રહે, બરાબર. નેક્સ્ટ નેક્સ્ટ મટીરિયલ કન્ડિશન ઇઝ ધ લીસ્ટ મટીરિયલ કન્ડિશન, બરાબર. તો લીસ્ટ મટીરિયલ કન્ડિશન એવું છે કે જેમાં એક સાઇઝની ફીચર હોય, બરાબર, એમાં લીસ્ટ અમાઉન્ટ ઓફ મટીરિયલ હોય, જે લિમિટ સાઇઝની લિમિટ્સ આપેલી છે એની અંદર એને ધ્યાનમાં રાખીને લીસ્ટ મટીરિયલ તમે યુઝ કરો તો એને લીસ્ટ મટીરિયલ કન્ડિશન કહેવાય. ફોર એક્ઝામ્પલ, હવે કોઈ પણ શાફ્ટ છે એનો ડાયમીટર તમારે 30.022 mm ને ધ્યાનમાં રાખીને તમે બનાવતા હો, બરાબર, કોઈ શાફ્ટ છે તેનો તમારે સાઇઝ તમારે 30.022 mm રાખવાની છે, બરાબર, તેમાં જો તમે લીસ્ટ મટીરિયલ કન્ડિશન લીસ્ટ મટીરિયલ કન્ડિશન તો આ કેસમાં કહે છે 30 + 0.035 - 0.02, બરાબર, આ એની કન્ડિશન થશે લીસ્ટ મટીરિયલ કન્ડિશન. જો એને તમે 30.022 mm બનાવતા હોય તો શાફ્ટ, ઇફ ધ શાફ્ટ ઇઝ મેન્યુફેક્ચર 30.022 mm, ધેન ધ લીસ્ટ મટીરિયલ કન્ડિશન ફોર ધ શાફ્ટ વિલ બી 30 + 0.035 - 0.02, બરાબર. તો આ તમારી લીસ્ટ મટીરિયલ કન્ડિશન થઈ ગઈ. નેક્સ્ટ આર ધ જ્યોમેટ્રિકલ ટોલરન્સીસ, બરાબર. તો મેની ટાઈમ્સ ધેર આર સર્ટન સર્કમસ્ટાન્સીસ સર્ટન સિચ્યુએશન્સ ઇન વિચ ધ ટોલરન્સ ઓફ સાઇઝ
જેમાં જે સાઇઝની ટોલરન્સ છે નક્કી કરવામાં આવે, દે આર નોટ સફિશિયન્ટ ટુ પ્રોવાઇડ ધ રિક્વાયર્ડ કંટ્રોલ ઓફ ફોર્મ ઓર નોટ સફિશિયન્ટ ટુ એન્શ્યોર ધ એક્સેપ્ટન્સ ઓફ ધ કમ્પોનન્ટ. બરોબર, ઘણી વાર આપણે ટોલરન્સ સાઇઝની ટોલરન્સીસ આપણે નક્કી કરી નાખતા હોય, વી ફિક્સ ધ ટોલરન્સ લિમિટ્સ ઓફ અ પર્ટિક્યુલર પ્રોડક્ટ, બટ મેની ટાઈમ્સ ધ સિચ્યુએશન્સ ઇન વિચ વી ડોન્ટ ફીલ લાઇક ધ ટોલરન્સ લિમિટ્સ આર એક્સેપ્ટેબલ ઓર સફિશિયન્ટ ઇનફ ઇન ઓર્ડર ટુ પ્રોડ્યુસ ધ પ્રોડક્ટ. બરોબર, આપણને એમ લાગે કે આ પૂરતું નથી, ધ ટોલરન્સ લિમિટ્સ છે આપણે જે ફિક્સ કરેલી છે એ પૂરતી નથી, ને એના કારણે જે કમ્પાઉન્ડ છે એ એને એક્સેપ્ટ થવા કરતાં રિજેક્ટ થવાના ચાન્સીસ વધારે છે. બરોબર, ફોર એક્ઝામ્પલ જે ફિગરમાં તમને જે આપેલું છે ડાયાગ્રામ, બરોબર, એમાં શાફ્ટ છે એ બધી પોઝિશનમાં એનો ડાયમીટર તો સેમ જ છે પણ એ સર્ક્યુલર નથી. બરોબર, તમે જુઓ તો બધી તમે કોઈ પણ પોઈન્ટથી આ સેન્ટર પોઈન્ટમાં તમે એને માપશો, બરોબર, તો ડાયમીટર વિલ બી ડી. કોઈ પણ કન્ડિશનમાં કોઈ પણ ડિરેક્શનમાં તમે માપો તો ડાયમીટર તમને ડી જ મળશે, બટ ધ શાફ્ટ ઇઝ નોટ સર્ક્યુલર. બરોબર, એવી જ રીતે બી બોર્ડમાં તમે વાત કરો તો રિબ જે છે, બરોબર, એની થિકનેસ થ્રુ આઉટ છે. બરોબર, થિકનેસ જે છે આ રિબની તમે વાત કરો તો થિકનેસ આખી તમે લેન્થમાં તમે જો થિકનેસ વિલ બી આ ઇઝ ધ સેમ ઇન ધ હોલ લેન્થ, બટ ઇટ ઇઝ નોટ ફ્લેટ, આ ફ્લેટ નથી. બરોબર, સેમ રીતે સીની અંદર તમે જુઓ તો જે સર્ક્યુલર શાફ્ટ છે એ બધા ક્રોસ સેક્શનમાં સર્ક્યુલર જ છે. ગમે ત્યાંથી તમે એને કટ કરો, ગમે ત્યાંથી તમે એને મેજર કરો તો ઇટ વિલ બી સર્ક્યુલર, બટ ઇટ ઇઝ નોટ ફ્લેટ, ઇટ ઇઝ નોટ સ્ટ્રેટ, સ્ટ્રેટ નથી. બરોબર, વેવી છે. હવે આ બધા પાર્ટ્સ એ ભલે દે આર ફોલ અંડર ધ ટોલરન્સ લિમિટ્સ ઓર ધ ડાયમેન્શન્સ દેટ આર રિક્વાયર્ડ ઓફ ટુ બી, બટ દે આર સ્ટીલ નોટ એક્સેપ્ટેબલ બીકોઝ કેમ કે એમાં શેપમાં વાંધો છે. બરોબર, બધા જેટલા આ ત્રણ ડાયમેન્શન જે ત્રણ પ્રોડક્ટ કોમ્પોનન્ટ્સ છે, બરોબર, બધાની સાઇઝ ઓકે છે, ડાયમેન્શન ઓકે છે, ટોલરન્સ લિમિટ્સ પણ ઓકે છે, એમાં ટોલરન્સ લિમિટ્સમાં તેને ડાયમેન્શન આવે છે પણ દે આર સ્ટીલ નોટ એક્સેપ્ટેબલ. બરોબર, કેમ કે તમે ડાયમેન્શનલ વેરિએશન માટે તમે એને ચેક કરો તો એ એક્સેપ્ટેબલ જ છે, કેમ કે આમાં આ ત્રણેયના ભલે ડાયમેન્શન્સ સરખા હોય પણ ધ શેપ્સ આર આઉટ ઓફ ફોર્મ. બરોબર, શેપ્સ છે એ પ્રોપર નથી, એટલા માટે ટોલરન્સ છે એવું તમારે ધ્યાનમાં રાખવાનું રહે કે જેનામાંથી તમે ડાયમેન્શન તો તમે કંટ્રોલ કરી શકો, બટ યુ કેન ઓલ્સો કંટ્રોલ ધ શેપ ઓર ફોર્મ ઓફ ધ કમ્પોનન્ટ. બરોબર, એટલા માટે આ ટાઈપના જે ટોલરન્સ છે જે વિચ કંટ્રોલ્સ ધ શેપ ઓર ફોર્મ ઓફ ધ કમ્પોનન્ટ ઇઝ આર કોલ્ડ જ્યોમેટ્રિકલ ટોલરન્સ. બરોબર, તો જ્યોમેટ્રિકલ ટોલરન્સીસ એને તમે કહી શકો કે દે આર ધ મેક્સિમમ પરમિસિબલ ઓવરઓલ વેરિએશન ઓફ ફોર્મ ઓર પોઝિશન ઓફ ફીચર. બરોબર, કે નોર્મલ ટોલરન્સ તમે જો તો એ ખાલી ડાયમેન્શનમાં તમને વધઘટ તમે કેટલી ચાલશે, હાઉ મચ ધ ડાયમેન્શન કેન ડેવિએટ ધે ટેલ ધમ. બરોબર, ટોલરન્સ લિમિટ્સ આર ધ વન્સ વિચ ટેલ યુ હાઉ મચ ધ ડાયમેન્શન કેન ડેવિએટ. બરોબર, બટ જ્યોમેટ્રિકલ ટોલરન્સીસ આર ધ વન્સ વિચ કેન ટેલ યુ ધ મેક્સિમમ ઓર મિનિમમ લિમિટ અપ ટુ વિચ ધ શેપ ઓર ધ ફોર્મ ઓફ ધ કમ્પોનન્ટ કેન ડેવિએટ. બરોબર, જ્યોમેટ્રિકલ ટોલરન્સીસ શું બતાવે કે મેક્સિમમ કે મિનિમમ લિમિટ બતાવે છે નહીં, કે એ બંને લિમિટની વચ્ચે તમારો પ્રોડક્ટનો શેપ જે અથવા ફોર્મ જે આવી જવો જોઈએ. બરોબર, એટલો ડેવિએટ તમારો શેપ અથવા ફોર્મ કમ્પોનન્ટનો શેપ જે છે આકાર છે એ ડેવિએટ થઈ શકે. બરોબર, હવે જ્યોમેટ્રિકલ ટોલરન્સીસ યુઝ એની માટે થાય ટુ સ્પેસિફાઈ ધ રિક્વાયર્ડ એક્યુરસી ઇન કંટ્રોલિંગ ધ ફોર્મ ઓફ કમ્પોનન્ટ, કમ્પોનન્ટનો જે શેપ છે એને કંટ્રોલ કરવા માટે જે રિક્વાયર્ડ એક્યુરસી છે એને સ્પેસિફાઈ કરવા, પછી કમ્પોનન્ટની જે ફંક્શનલ પોઝિશન છે કરેક્ટ એ કરેક્ટ પોઝિશનમાં રહે ફંક્શન કરતો હોય ત્યારે, એને એન્શ્યોર કરવાનું. પછી જે કમ્પોનન્ટ છે ઇનકેસ કમ્પોનન્ટ કંઈક ફોલ્ટ આવી ગયો કમ્પોનન્ટમાં તો યુ કેન એન્ડ યુ નીડ ટુ ચેન્જ ઇટ, સો યુ કેન ચેન્જ ઇટ વિધાઉટ ચેકિંગ ધ ન્યૂ કમ્પોનન્ટ. બરોબર, એના માટે જે ઇન્ટરચેન્જેબિલિટી છે કમ્પોનન્ટ્સની ધેટ કેન બી એન્શ્યોર્ડ વિથ ઇટ. એન્ડ ફાઇનલી ટુ જે કોઈ પણ જ્યારે તમારે કોઈ પણ બે પાર્ટ છે તમારે એસેમ્બલ કરવાના છે, મેટ કરવાના છે, સો યુ કેન ફેસિલિટેટ ધ એસેમ્બલી ઓર ધ મીટિંગ ઓફ ધ કમ્પોનન્ટ. બરોબર, યુ કેન ઇઝીલી મેટ ધેમ ઓર એસેમ્બલ ધેમ વિધાઉટ એની પ્રોબ્લેમ. બરોબર, તો એની માટે તમે આ ચાર જે બેઇન જે ફંક્શન્સ છે અથવા યુઝિસ છે એ જ્યોમેટ્રિકલ ટોલરન્સીસના છે. તો જ્યોમેટ્રિકલ ટોલરન્સીસ યુઝ ઓફ સમ પર્ટિક્યુલર ટર્મ્સ ઇન ઇટ વિચ વિલ સી નાવ. ધ ફર્સ્ટ વન ઇઝ ડેટમ. બરોબર, તો ડેટમ છે એ એક થિયોરેટિકલી એક્ઝેક્ટ જ્યોમેટ્રિકલ રેફરન્સ છે, જેમ કે એક્સિસ હોય કે પ્લેન હોય કે સ્ટ્રેટ લાઈન હોય. બરોબર, કે જેને ધ્યાનમાં લઈને તમે બાકી જે ટોલરન્સના ફીચર્સ છે તમે રિલેટ કરતા હો. બરોબર, બેઝિકલી ઇટ ઇઝ કોલ્ડ એઝ અ રેફરન્સ. બરોબર, ઇટ ઇઝ યુઝ એઝ અ રેફરન્સ ફોર ડિફરન્ટ ટોલરન્સ ફીચર્સ દેટ કેન બી ફીચર્ડ ઇન ધ કમ્પોનન્ટ. બરોબર, નેક્સ્ટ ઇઝ ડેટમ ફીચર્સ. તો ડેટમ ફીચર્સ ઇઝ અ ફીચર ઓફ અ પાર્ટ સચ એઝ એજ સરફેસ ઓર હોલ વિચ ફોર્મ્સ ધ બેઝિસ ઓફ અ ડેટમ ઓર યુઝ ટુ એસ્ટાબ્લિશ ઇટ્સ લોકેશન. બરોબર, હવે ડેટમ ફીચર્સ છે એવું ફીચર છે પાર્ટનું, જેમ કે પછી ભાઈ એજ હોઈ શકે અથવા સરફેસ હોઈ શકે અથવા તો હોલ હોઈ શકે. બરોબર,
કે જેને જેનું જેને ધ્યાનમાં રાખીને જેનું બીજી એને બેસિસમાં રાખીને આપણે જે ડેટમ છે એની સાથે આપણે એને ફિક્સ કરીએ અને એની લોકેશન આપણે એસ્ટાબ્લિશ કરીએ. ડેટમ ટ્રાયંગલ, બરાબર. તો ડેટમ ઇઝ ઇન્ડિકેટેડ બાય લીડર લાઇન ડોમિનેટિંગ ઇન અ ફાઇલ્ડ ફિલ્ડ ઓર અન ઓપન ટ્રાયંગલ, બરાબર. તો જે ડેટમ છે આપણે એને દર્શાવવા માટે વી ફોર ઇન્ડિકેટિંગ ધ ડેટમ લાઇન વી યુઝ અ ફિલ્ડ ઓર ઓપન ટ્રાયંગલ, બરાબર. તો આ તમારો ડેટમ લેટર થઈ ગયો, આ ડેટમ ફીચર થઈ ગયું, અને ધીસ ઇઝ ધ ડેટમ ટ્રાયંગલ, ડેટમ લેટર. હવે ડેટમ લેટર કોને કહેવાય? તો આઈડેન્ટિફાય ડેટમ ફોર રેફરન્સ પર્પઝ ઇઝ અ કેપિટલ લેટર ઇઝ ઇન્ક્લુઝ ઇન અ ફ્રેમ કનેક્ટેડ ટુ ધ ડેટમ ટ્રાયંગલ. આ ડેટમ ટ્રાયંગલ સાથે કનેક્ટેડ ધ ઇઝ અ ડેટમ બોક્સ, ડેટમ ફ્રેમ ઓર ડેટમ બોક્સ ઇન વિચ વી રાઇટ અ લેટર ઇન ઓર્ડર ટુ આઈડેન્ટિફાય ધ ડેટમ, બરાબર. ડેટમને અથવા રેફરન્સને સફિસને આઈડેન્ટિફાય કરવા માટે વી યુઝ ધ ડેટમ લેટર. તો વેન એવર યુ સી ધીસ ટાઈપ ઓફ આલ્ફાબેટ ઇન અ પાર્ટ ડ્રોઈંગ યુ કેન સી ધેટ ધીસ ઇઝ ધ ડેટમ. એન્ડ ફાઇનલી ધ ડેટમ સિસ્ટમ, બરાબર. તો ડેટમ સિસ્ટમ ઇ બેઝિકલી બે અથવા વધારે ઇટ ઇઝ ધ સિસ્ટમ ઓફ ટુ ઓર મોર સેપરેટેડ ડેટમ્સ કે જેનો કોમ્બિનેશન કરીને યુ કેન યુઝ ઇટ ફોર યુઝ ઇટ એઝ અ રેફરન્સ ફોર ટોલરન્સ ફીચર્સ, બરાબર. જ્યાં તમે વેન યુ કમ્બાઈન ટુ ઓર મોર એટમ્સ એન્ડ મેક ઇટ વન પર્ટિક્યુલર એસેમ્બલી ડેટમ એસેમ્બલી એન્ડ યુઝ ઇટ એઝ અ રેફરન્સ ફોર ડિફરન્ટ ટોલરન્સ ફીચર્સ ઇટ ઇઝ કોલ્ડ અ ડેટમ સિસ્ટમ, બરાબર. આ કેસમાં જે ડેટમ છે સિક્વન્સ છે, બરાબર, એ રિઝલ્ટ ઉપર એનું ઇન્ફ્લુઅન્સ છે ઘણું બધું વધારે હોય. ઇન બેઝિકલી ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ટુ અરેન્જ ઓર કરેક્ટ એસેમ્બલ ધ ડેટમ્સ ઇન અ કરેક્ટ સિક્વન્સ ઇન ઓર્ડર ટુ ગેટ ધ રાઇટ રેફરન્સ ફોર ધ ડેટમ એન્ડ ગેટ ધ કરેક્ટ ટોલરન્સ ફીચર્સ એઝ વેલ, બરાબર. જો ઇફ યુ હેવ ઇફ યુ મેક અ મિસ્ટેક ઇન ધ સિક્વન્સ ઓફ ધ ડેટમ્સ ઇન વિચ દે આર એસેમ્બલ્ડ, then there will be a problem in the tolerance features as well, and finally it will be a rejected product, બરાબર. હવે કોઈ પણ ડ્રોઈંગ ઉપર જે જ્યોમેટ્રિકલ ટોલરન્સીસ છે એ ઇન્ડિકેટ કઈ રીતે કરવાના, બરાબર. તો એની માટે સિમ્બોલ્સ તમને આપેલા છે. તો સપોઝ સિંગલ ફીચર્સ હોય, બરાબર, તો સ્ટ્રેટનેસ માટે યુ યુઝ અ હોરિઝોન્ટલ લાઈન, ફ્લેટનેસ માટે આ સિમ્બોલ છે, ધીસ ઇઝ સર્ક્યુલરિટી, ધીસ ઇઝ ધ સફિસ ફોર સિમ્બોલ ફોર રાઉન્ડનેસ ઓર સર્ક્યુલરિટી, ધીસ ઇઝ યુઝ ફોર સિલિન્ડ્રિસિટી, this is the profile of any line and this is the profile of any surface. Pachi orientation of related features, je features che ana orientation tamara karvano to parallelism che koi pan be features to parallelism mate this is the symbol, perpendicularity mate, squareness mate this is the symbol, this is the symbol for angularity. And finally when you need to show the position of a particular feature, koi pan feature no tamara position tamara batavi hoy to you see this is the position, some symbol for position. This is the concentricity and coaxiality symbol, this is the symmetry symbol, and this is the runout symbol. Okay? હવે આપણે ઇન્ડિકેશન જોઈ શકાય અલગ સિમ્બોલ્સમાં કઈ રીતે યુઝ કરી શકાય. નાવ વી કેન સી, વી વિલ સી ધ એડવાન્ટેજીસ ઓફ યુઝિંગ જ્યોમેટ્રિકલ ટોલરન્સીસ, બરાબર. તો જ્યોમેટ્રિકલ ટોલરન્સીસ એ ખૂબ જ બ્રીફલી, એટલે એમ કે તમે સિમ્બોલ યુઝ કરો, બરાબર, અને ડ્રોઈંગમાં તમે જુઓ તો યુ સી ઇટ ઇન અ વેરી સ્મોલ સ્પેસ. તમે હું બહુ નાની સ્પેસમાં તમે જ્યોમેટ્રિકલ ટોલરન્સીસ તમે જોઈ શકો, અને એ નાની સ્પેસમાં નાની કહેવાય ને બ્રીફલી તમે નાની ડ્રોઈંગથી તમે યુ કેન ડિનોટ ધ એન્ટાયર જ્યોમેટ્રિકલ રિક્વાયરમેન્ટ્સ ઓફ ધ એન્જિનિયરિંગ પ્રોડક્ટ, બરાબર. એન્જિનિયરિંગ ડ્રોઈંગમાં જેટલી જ્યોમેટ્રિકલ રિક્વાયરમેન્ટ્સ છે, બરાબર, એ બધી તમે નાના તમે સિમ્બોલમાં કે તમે નાના ફિગરમાં તમે દર્શાવી શકો. હવે સિમ્બોલ્સ ને બોક્સીસનો તમે યુઝ કરો છો, બરાબર, એના માટે એની મદદથી તમે સિમ્બોલ ને બોક્સીસ તમે યુઝ કરો છો, એના માટે તમારે જે લાંબા જે ડિસ્ક્રિપ્ટિવ નોટ્સ તમારે લખવા પડતા પહેલા, બરાબર. પહેલા જે છે એ આવી કોઈ વસ્તુ તમારે દર્શાવી હોય તો યુ નીડ ટુ રાઇટ લોંગ ડિસ્ક્રિપ્ટિવ નોટ્સ, બરાબર, ઇન ઓર્ડર ટુ ડિસ્ક્રાઇબ સમથિંગ ઓર ડિફાઇન સમથિંગ, બરાબર. તો એની જગ્યાએ વી યુઝ સિમ્બોલ્સ ઇન બોક્સીસ ફોર ડિનોટિંગ ધ સેમ થિંગ. તો એના કારણે ઘણી બધી સ્પેસ છે એ કહેવાય ને કે બચી ગઈ છે, જેના કારણે જે રીડિંગ ડ્રોઈંગ છે એને રીડ કરવા ઇટ ઇઝ બીકમ વેરી ઇઝી ટુ રીડ ધ ડ્રોઈંગ, બરાબર. કેમ કે પહેલાં તમે જ્યાં ડ્રોઈંગ તમે ડ્રો થાય પછી તમે લાંબી લાંબી લાઇન્સ લખેલી હોય તો કોઈ પણ વસ્તુ દર્શાવવા માટે યુ રિટન લોંગ લાઇન્સ ટુ ડિસ્ક્રાઇબ સમથિંગ ઇન ધ ડ્રોઈંગ, ધેન ઇટ બીકમ્સ વેરી કોમ્પ્લિકેટેડ ટુ રીડ ધ ડ્રોઈંગ, બિકોઝ એટ વન એન્ડ યુ આર રીડિંગ ધ ડ્રોઈંગ, ઓન ધ અધર એન્ડ ધેર ઇઝ ટેક્સ્ટ ડિટરમિનન્ટ, બરાબર, હેન્ડ રિટન ટેક્સ્ટ હોય એની ઉપર, તે બંને ઉપર કોન્સન્ટ્રેટ કરવું અઘરું પડી જાય. સો વેન યુ યુઝ સિમ્બોલ્સ એન્ડ બોક્સીસ ધેન ઇટ બીકમ્સ વેરી ઇઝી ટુ ઇન્ટરપ્રેટ ધ રીડ ધ ડ્રોઈંગ એન્ડ એટ ધ સેમ ટાઈમ ઇન્ટરપ્રેટ ધ ડ્રોઈંગ વિથ ધ હેલ્પ ઓફ બાય યુઝિંગ ધ સિમ્બોલ્સ એન્ડ લેટર્સ ઓન બોક્સીસ રિટન ઓન ઇટ, બરાબર. થર્ડ,
આ જે સિમ્બોલ્સ તમે યુઝ કરો દે આર ઇન્ટરનેશનલી રિકમેન્ડેડ, બરોબર, દે આર ઇન્ટરનેશનલી રિકમેન્ડેડ એન્ડ યુઝડ, સો દે આર સ્ટાન્ડર્ડ્સ. અને એક વન ટાઈપ ઓફ જ્યોમેટ્રિકલ ટોલરન્સ કેન કંટ્રોલ ધી અધર ફોર્મ, ફોર એક્ઝામ્પલ સ્ક્વેરનેસ કેન કરેક્ટ ફ્લેટનેસ એન્ડ સ્ટ્રેટનેસ, બરોબર. સપોઝ કોઈ પણ એક જ્યોમેટ્રિકલ ટોલરન્સ છે એનાથી માંથી તમારે બીજો તમારો જ્યોમેટ્રિકલ ટોલરન્સ તમે કંટ્રોલ કરો તો તમે કરી શકો. ફોર એક્ઝામ્પલ તમારે ફ્લેટનેસ અને સ્ટ્રેટનેસ જોતી હોય તો યુ કેન યુઝ સ્ક્વેરનેસ, બરોબર. સ્ક્વેરનેસ ઇફ યુ યુઝ ઇટ એન્ડ યુ યુઝ સ્ક્વેરનેસ ઇન ધ ડ્રોઈંગ, then you can know that the product, the dimension here or the shape here is supposed to be square, proper, it should be, it is supposed to be perpendicular. And if we prepare the product based on that, then we can get the flatness and straightness, both of them in a single symbol, proper. Squareness ma tamne flatness pan mali jay and straightness pan mali jay, banne vastu tamne mali jati hoy jay, proper. To students, aajno video che ahiya sudhi rakhiye. જો તમને વિડીયો ગમ્યો હોય તો ઇફ યુ લાઈક ધ વિડીયો ધેન પ્લીઝ ગીવ ઇટ અ લાઈક, શેર ઇટ વિથ યોર ફ્રેન્ડ્સ, ટેલ ધેમ ટુ સબસ્ક્રાઈબ માય ચેનલ ઇફ ધે હેવન્ટ ઓલરેડી. ઇફ યુ હેવ એની ડાઉટ્સ યુ કેન રાઇટ ધેમ ઇન ધ કોમેન્ટ સેક્શન બિલો. અને ફાઇનલી ગાઈઝ, દર વખતના વિડીયો જેમ આઈ ટેલ યુ ઇન ધીસ વિડીયો એઝ વેલ ધેટ કોરોના વાયરસ હેઝ નોટ સ્ટીલ લેફ્ટ આર એન્વાયરમેન્ટ એન્ડ આર એટમોસ્ફિયર, ઓલ ધો ઇટ હેઝ રિડ્યુસ્ડ ડ્રાસ્ટિકલી, બરોબર. ધ વેક્સિનેશન્સ હેવ સ્ટાર્ટેડ ઓલ અરાઉન્ડ ધ કન્ટ્રી, ઇટ ઇઝ અ વેરી ગુડ થિંગ. બટ even after getting the vaccination, રસીકરણ કરાયા પછી પણ we do not have to keep our guards and our shields down, બરોબર. તો even if you got the vaccination done for yourself and your family, જ્યારે પણ તમે બહાર નીકળો, પ્લીઝ ફોલો ધ સેફટી ગાઈડલાઇન્સ, ફોલો ધ સોશિયલ ડિસ્ટન્સિંગ ગાઈડલાઇન્સ, વેર અ માસ્ક, હેવ અ સેનિટાઇઝર બોટલ વિથ યુ, વેન યુ ટચ સમ એની ફોરેન મટીરિયલ આઉટસાઇડ યોર હાઉસ, પ્લીઝ સેનિટાઇઝ યોર હેન્ડ્સ ઇન્સ્ટન્ટલી. When you get home, please wash your hands with soap and water for at least 20 seconds. Shiyalani rutuma, please avoid cold food, have hot food, warm food, have hot water. Exercise if you can for increasing your immunity. Baki take care of yourself, take care of your family. Baki tamaro sudhi avano sara content pochar to rish. Baki finally guys, goodbye, good night, take care, thank you.